મરી દીવી મારા બાપા લુણગાની દીવી મારી માં મારા બાપ લુણગાની દીવી મારો 52 પાનિયાના સોપડાનો હિસાબી કહેવાય. હા આ જગ્યાની માથે બાપ મરી કુકાના ગલાલિયા માનવાની દીવી મારા બાપ લુણગાએ મારી માં લુણગી ને કીધું કે મારી લુણગી મારી દેવી હકદરીની ભક્તિ કરે ક્યારેક એવો દુઃખનો સમય આવી શકે તો મારી દેવી બતાવી કે છે પણ વની એસે વની ભણે કે દુઃખ પડવા લખેલ અને પોતાનો જીભનો માનેલ ભાઈ ગોપી પટેલ એમના દીકરાને નાગ કર્યો અને મારી માં લુણગી તાલાહાની બજારમાં દાંતર નાખીને હાલ્યા અને નનામી હામી મળી હો કે ભાઈ ગામની માલિકા કોણ ગુજરી ગયું છે કે લુણગી તમને ખબર નથી કે જે તમારો જીવનો માનેલ ભાઈ ગોપી પટેલ હતો ને એના એક નાગ કઈડો છે ને ઈ રામ શરણ ભાઈ મોસે કે છે તો મારી માં લુણગીએ ડોટ મેલી હો પણ હાંભળો મારી નહીં તો મારી માં લુણગી મારા બાપ લુણગા પાસે નો પૂગે ને ઈ પેલા મારી હકદલી આવી ઉભરી મારા લુણગા ઉભો થા મારી લુણગી થોડી આવે તો હમળી મુશિયું ની લેનારી જ્યારે મુગલે મારી માં બેસરાજીના કુકડા મારી ભોજન કરી જમ કુકડિયા મારી ભોજન કર્યા એ મારી તૈડા મારી માં
મરી નહીં તો હા બાપ આપણે કુકાવાથી વધારેલ નટા બાપા ગ્રુપ 500 રૂપિયા આપી અને મારા દાદા નટાની જય બોલાવે છે ભાઈ. હા એ કુકાવાની જગ્યા માથે હળા કરજુકની માલીબા મારો બાપ નટો હાવ જ કહેવાય. હો હા હમણાં 9 તારીખે જેનો માંડવો હતો ભવ્ય દેવ ડાયરો મારી નાય પણ કુકાવાની જગ્યા માથે કોઈ રોતી મારી નાયત આવે એ મારી વસ્તી ના તો મારી તરિયતના તો દુખડા ભાંગું પણ કુકાવાની જગ્યા માથે કોઈ મારી ઓતરા પંખી મારી નાયત આવે અને જો મારી નાયત ના દુખડા નો ભાંગી ભગો કરી નાખું ને તેથી મને નટાભાઈના નામને મને ખોટ લાગે ભાવ. અને એ મારો ભાઈ નટો રમવા આવતો હોય પણ કેમ આવતો હોય મારી નાયત ये मारा थोड़ा घोड़ा न असवार नटाभाई आवो ने મારા રુદિયા નારા મારા રુદિયા નારા મારા બાપા રતનિયાની જીવી મારી પવાની મરી નહીં તો મારા બાપ રતનસિંહ પાસે રાંગળું બાવળું ધણ હતું અને મારા બાપ રતનસિંહ ખાંડી વાઈને કાંઠે સુખ દુઃખ નો વેણો વગાડતા. બોલા ભાઈ કોઈ હક દખ ની વાતો કરવા વાળા ન હોય ને પોતાના વાળમાંથી કાઢી હવા વેચનો પિતળીઓ પાવો અને મારો બાપ રતનસિંહ એ મધરો રાગ કરે. કેવો રાગ કરે પવન પોરો થંભી જાય વનના ઝાડવા હવા મારી પાવાની જીવી મારા બાપા રતનિયાની મારી રાણી મંગળના વેરાગની દેવી રાજા સુડ ભજન ના હલિયા ઓ મીડા ના શ્યાર જંતરની દેવી મારા બાપ રતનિયાની દેવી મારા બાપ રતનિયાની રગત વાહણી મારી પાવાની દેવી કદાચ હિમાલય જાતી હોય ને તેથી વસ્તી દેવી વાહે જાતી પણ જગત બેલી અને વસ્તી જેથી હાલી નીકળે ને તેથી વસ્તી વાહે દેવી એ કેવી ભક્તિ એ છે. પીપરિયાની જગ્યા માથે હનુમાન ખીજડીયાની જગ્યા માથે એ કેવો ભાવ હોય છે. મને રતનીએ ભાઈઓએ તરસોડી દીધો મને જગતે સાકારો થઈ દીધો પણ તારે મને બે ઘડી પડતો મેળવાનો વદાળ નથી. અમારી પાવાની દેવી
દેવી મારી પાવાની દેવી મારી પાવાની પારસમણી મારા બાપ રતનની દેવી હાલો હાલો મારી વસ્તી હાલો એક દી પીપરિયાની જગ્યા માથે એક દી હનુમાન ખીજડીયાની જગ્યા માથે આવો અને મારી જગ્યા માથે આવી મારી મનની અને જો મારી વસ્તીને માંગા ધ્યાન દાન નો આપું ને તો મને બાપ રતનિયાની દેવીને મને પાવાની દેવીને મને ખોટ લાગે હો ખોટ પણ મારી નાઈ દો જેની પતઈ રાજાએ મને પાવાની દેવીનો શેડો થયો માંગી લે મારા પતઈ આજ મારી પાવાની દેવી પાસે માંગી લે અને જો દેતા પાસી પડી દઉં ને તેથી હું પાવાની દેવી મારું ઘર મારી દઉં મારા બાપ રતનીની દેવી પણ જેથી મારી પાવાની દેવીને કુડી દૃષ્ટિથી રાજા પતે પણ મારી પાવાની દેવી કાળ ક્રોધ બની ગઈ એ તો આને મારી નાખો ને તો આનો રાજ રંડાય પણ મારી પાવાની દેવી મરી નહીં તો જેથી વસ્તી હિમાલયની કેડી બતાવે તઈ દેવી હિમાલય મારી વસ્તી મને હિમાલય મને બતાવ્યો મને પાવાની દીદી મને નાઈ દીદી હનુમાન ખીજડીયાની જગ્યા પીપરિયાની જગ્યા તારો પાવો ઘેરો વાગવા જેતી ગઈ મારી પાવાની દેવી મારા બાપ રતની દેવી મારી વસ્તી મને ખીજડીયાની જગ્યા માથે હાથ કરે મને પીપરિયાની જગ્યા માથે હાથ કરે અને કદાચ મારી વસ્તીના પોકારે હું પાવાની દેવી આવી ઊભી નો રહું ને તો હું પાવાની દેવી છે એનું લાકડું બની હળગી જાવ હો હળગી જાવ હો બાલીપા જાગતી ઝોકડી કે ભાઈ એનું નામ નો લેવાય મારા બાપ રાઘવની મહાણી આહા મરી નહીં તો પણ તેથી ઈસૈતર વૈશાખ નો તળજાળ તડકો અને મારા બાપ રતનસિંહ ને એમ થયું કે ના ખાંડી વાયની અને ખાંડી વાયની માલીપા જા નાવા પડે તો ખાંડી વાયની માથીમાંથી ભણકાર થયો મારા રતનિયા બેટા મારા નામનો હુક્કો નાખ ને અરે મારી આ તો મારી પાવાની દેવીના વાળ કહેવાય તારા નામનો મારાથી હુક્કો નખાય નહીં
તો મારી ખાંડી ભાઈની ખોડિયાર બોલે મારા રતનિયા પેલો ઉપકો લાખનો બીજો 1.5 લાખનો અને જો ત્રીજા ઉપકાના મૂલ થવા દઉં ને તો મને ખાંડી ભાઈની ખોડિયારને મને ખોટ લાગે હો મને ખોટ લાગે હો બાપ રાખોની મહાણી એ પીપળિયાની જગ્યા માથે મારા બાપ રાઘવની દેવી બાપ બસાવાળી સિંહણ કહેવાય હનુમાન ખીજડીયાની જગ્યા માથે મારા બાપ રાઘવની મહાણી બસાવાળી સિંહણ કહેવાય એનું નામ નો લેવાય ઈ સોટી જાય હા મારી નાઈ તો જીવતા તો હંધાઈ લેણું લીએ મેરા પછી જો લેણું નો લઉં તો મને બાપ રાઘવની દેવી મને સોનાપુર સાપરની ખોટ લાગે મહાણીનો ભૂવો હોય અને જાગતા મહાણની માલી પાસે શાસન લઈ લઈએ અને હું બાપ રાઘવની દેવી મહાણી એક દી જો જાગતા મહાણ ખેદી નો નાખું ને તો મને બાપ રાઘવની દેવી મને મહાણીને ખોટ લાગે હો ખોટ લાગે હો નીચે તાપ કરી કોગડાના માર મારી તેથી મારી માં નાવલીએ બૂમ પાડી હો કે મળે આ તારો કણેશો નબળ બની ગયો હું નાવલી નબળ બની ગઈ પણ મારા બાપ રાઘવની દેવી મારી માં મહાણી થોડી નબળ થઈ ગઈ ને આહા મારી નાય પણ દીદી
મારા બાપ રાઘવની મહાણી લોઢાના દાંત વાળી લોઢાના દાંતની કકડાટી મારી અબળ મારી નાવલી જગદી જો ઢોળવાની માથે અને ઢોળવાની જગ્યા માથે જો રાખોલીનો વૈશ રહેવા દઉં ને જોનું ડાઠું રહેવા દઉં ને તો મને રાઘવની દેવી મને મહાણીને ખોઈ લાગ્યો મહાણીને ખોઈ લાગ્યો પાવર હોય તો કાઢી નાખવાની છૂટ છે ઢોળવાની જગ્યા માથે પીપરિયાની જગ્યા માથે હનુમાન ખીજડીની જગ્યા માથે અને રાઘવની દેવી મહાણીને કોઈ ઊભી કરે આહા એ ગાંડી બની જાવ સિંહણી બની જાવ અને મારી વસ્તી માથે કોઈ વગર વાગે ઢોલનો ઘા કરે કોઈ અન્યાય કરે અને હું બાપ રાઘવની દેવી મહાણી જો ખાડા ખબર લે હાફથી નો બની જાવ અને જો ખેતવા નો મળું ને તો મને બાપ રાઘવની મહાણીને કોઈ લાગે હો મહાણીને કોઈ લાગે હો ઢોળવાની જગ્યા માથે કોઈ લાગ્યો લાગ માંડે અને મને મહાણીને ભળાવી દે સાંભળો મારી નાય મારું કળ કદાચ ઢોળવાનો સીમાડો વટીને મરે તો માંજ્યોના મોતે મર્યો અને જો ઢોળવાના સીમાડામાં મારો તો માંજ્યો કે મહાણીયા માર્યો મહાણીયા માર્યો બધી બેનો દીકરીઓ મળી અને 800 રૂપિયા દઈ અને મારા બાપ કમાની જય બોલાવે છે ભાઈ હા હાલો મિત્રો હા મિત્રો 200 રૂપિયા આપીને અમારા નંદાભાઈ ની જય બોલાવે છે ભાઈ હા એકવાર જોરદાર તાળીઓ નાખી કરતે બતાવી દે ભાઈ એ ભાઈ જે કોઈને જય બોલાવ્યું હોય તો આવી જાઓ પછી સાલુમાં ડિસ્ટર્બ ન કરતા હા મિત્રો જસ્તરની જગ્યામાં છે વડા મારા બાપ રૂપલા લોંગની દેવી મારી હાકરિયા ટોડાની દેવી મારી માં હકડે મારું ભૂખ્યાનું ભાતું મારું ભૂખ્યાનું ભાતું મારી દેવી મારા બાપ રૂપલા લુણગાની મારી હાકરિયા ટોડાની દેવી મારી માં હકડે
મારા બાપ રૂપલાણ જહદણની જગ્યા માથે મારો નબળો ભાગલો મારી ઓશી મૂડી મારી દીવી મળે તને ક્યાં ખબર નથી મારા બાપ રૂપલા અને ધની દેવી જસદણની જગ્યા માથે મારો નબળ ભાગ લો મારું જાહલ પાણી ઉમરી દીવી પણ તેથી મારી હાકરિયા ઢોરાની દીવી મારી હકદરી બોલે મારા રૂપલા મારા આંટા આઝાદની જગ્યા માથે તારી હવાસર ગરીબી પડે છે અને જા जुग से जुग नो पायो जाए जो हवासर गरीबी नो व्यवहार जावा तो ने तो मैंने रूपला अणदानी देवी ने मैंने खोट लागे हो तने कोण मनावे तने कोण समझावे मारा बाप रूपला अणदानी देवी तने कोण मनावे तने मनावा वाला माणा नाद काल पड़ी गया देवी पण थेदी जहदनी जग्या माथे मारा बाप रूपला अणदा ये रतन की रही है मारी अरे मारे रूपला अणदा ने तो हो जावानी वेळा થઈ ગઈ છે મારો તો દી આત્મો થઈ ગયો છે પણ જોઈએ હો મારા બાપ રૂપલા મારી હાકરિયા ટોડાની દેવી મારી હકની જોઈએ અમારા હુંડલે ઢાઈકા તસલા નો આવડા છે આજી હોને ના ભોટિયા પારેવડા મારા આભોટિયા પારવડા હામો જહદની બીજાની માથે કોઈ લાગ માંડે અને જો એકદી લાગ્યાના લાગ લેતા પાછી પડી જાવ ને તેથી રૂપલા અણદાની જેવી મને કોઈ જો તો ખરી મિત્રો જીવતો જાગતો ઇતિહાસ છે પણ મારા બાપ વાસરા સોરીએ સડેલા મંગળ ફેરા ફરે અને દુશ્મને ગાયનું ધણ વાળ્યું જેથી દેવાના જઈ ઊભી રહી અને આમ જા વાસરા દાદાએ નજર કરીને કે બેનડી શું લેવા આવી છે
કે વીરા તારા લગ્નના ગીત ગાવા આવી છો બાપ, કે મારા લગ્નના ગીત ગાવા આવી હોય ને એવું તારા મોઢામાંથી નૂર નથી. અને જો હાસે હાસુ ન કે ને તો તને તારા વીરાના શોકન છે. તો સારણની દીકરીની આંખમાંથી દડ આહોળની ધારું મળી થવા કે વીરા દુશ્મને ગાયનું ધણ વાળ્યું છે અને ધણની આરે મારી વેગડ ગા પણ વાળી ગયા છે બાપ. પણ આ તો સુરવીર હતા હો. ગળાની મારી પાસે વરમાળા કાઢી અને રસપૂતાણીને આપી દીધી કે હાલે વાટ જોવાય તો જોઈએ. અને જો સીમાડો હોટવા દો ને તો મને સોલંકી ખોલના મને વાસરાને મને ખોવાઈ લાગે હો, મને ખોવાઈ લાગે હો. જય હો દાદા.